ફ્રેન્ડ્સ, આજે આપણે કુર્તીની એવી ડિઝાઇન જોવાના છીએ કે જે રેડી થયા પછી તેનો લુક રેડીમેડ જેવો આવશે. કુર્તીમાં ફ્રન્ટ અને બેક બંનેમાં ડિઝાઇન બનાવવાની છે અને બેકમાં જે ડિઝાઇન બનાવવાની છે તેનાથી કુર્તીનો લુક તો સારો જ આવશે, પણ પહેરવામાં પણ ખૂબ જ કમ્ફર્ટેબલ રહેશે. તો કુર્તીમાં ડિઝાઇન બનાવવા માટે કુર્તીનું કટિંગ કરી લીધેલું છે. આગળ આપણે ઘણા વિડીયોમાં કુર્તીનું કટિંગ જોયેલું છે, માટે આજના વિડીયોમાં કુર્તી કટિંગ નથી બતાવેલું. પણ જો તમારે કુર્તી કટિંગમાં પ્રોબ્લેમ થતો હોય તો તમે ચેનલના પેજ ઉપર જઈ અને વિઝિટ કરી શકો છો. સૌપ્રથમ બેક પાર્ટમાં ડિઝાઇન બનાવવાની છે, તેના માટે કટિંગમાં થોડા ફેરફાર કરીશું. શોલ્ડરથી આ રીતે મેજર ટેપ રાખી કમર લેન્થનું માર્કિંગ કરીશું અને સાઈડમાં બીજું એક્સ્ટ્રા માર્કિંગ કરીશું. આ જ રીતે બધા જ માર્કિંગ કરી લાઈન ડ્રો કરી લઈશું. કુર્તીના બેક પાર્ટમાં આ ડિઝાઇન આપણે કમર સુધી બનાવવાની છે, માટે જ્યાં હિપનો શેપ આપેલો છે ત્યાં સુધી લાઈનને સ્ટ્રેટ જોઈન્ટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે જે માર્કિંગ કર્યું છે તે તમે ધ્યાનથી જોજો, જેથી તમે પણ આ જ રીતે કટિંગ કરી શકો. અત્યારે આ જે લાઈન ડ્રો કરી છે ત્યાંથી કટિંગ કરીશું. શોલ્ડરમાં આ રીતે સેન્ટર કટ લગાવી લઈશું. આ કુર્તીમાં સાઈડ સ્લીટ બનાવવાની છે અને નીચે બોટમમાં આ રીતે થોડો રાઉન્ડ શેપ આપેલો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે બેક પાર્ટનું માર્કિંગ અને કટિંગ કરી લીધા પછી તેને ઓપન કરીશું અને સેન્ટરથી ફોલ્ડ કરીશું. આ રીતે સેન્ટરથી વ્યવસ્થિત ફોલ્ડ કરી લીધા પછી કુર્તીની જે બંધ સાઈડ છે, એટલે કે આપણી સાઈડ છે, ત્યાં ડિઝાઇન બનાવીશું. સેન્ટરમાં બોક્સ સ્પ્લિટ્સ લેવાની છે, તેના માટે જે આગળની સાઈડ આપણે 1 ઇંચનું માર્કિંગ કર્યું હતું તે આ રીતે માપી લઈશું અને તેનાથી હાફ લઈ અને અહીંયા માર્કિંગ કરીશું. અત્યારે જે પ્લીટ્સનું માર્કિંગ કરીએ છીએ તે કુર્તીની અંદરની સાઈડ છે. જેટલું ઉપરની સાઈડ માર્કિંગ કર્યું છે તેટલું જ માર્કિંગ જ્યાં કમરની લેન્થ આવે છે ત્યાં કરીશું અને ત્યાં સુધી સ્ટ્રેટ લાઈન ડ્રો કરી લઈશું. હવે જે લાઈન ડ્રો કરી છે ત્યાં સિલાઈ લગાવીશું અને બંને સાઈડ વ્યવસ્થિત સિલાઈને લોક પણ લગાવીશું. સિલાઈ લગાવી લીધા પછી આ રીતે ઓપન કરી લઈશું અને જે પ્લીટ્સ લીધી છે તેને સેન્ટરથી ખોલી અને વ્યવસ્થિત ઇસ્ત્રી કરી લઈશું. આ રીતે બોક્સ પ્લીટ્સ રેડી કરી લીધા પછી કુર્તીને રાઈટ સાઈડ પલટાવી લઈશું અને જેટલી પ્લીટ્સની લેન્થ છે ત્યાં સુધી માર્કિંગ કરી લઈશું. જ્યાં સુધી પ્લીટ્સનું માર્કિંગ કર્યું છે ત્યાં સુધી માપી લઈશું અને તે સાઈડની કેનવાસ પટ્ટી લીધેલી છે અને તેની પહોળાઈ 1 ઇંચ લીધેલી છે. હવે જે કાપડમાંથી ડિઝાઇન બનાવવાની છે તે લીધું છે અને કેનવાસ પેપરને તેની પર ઇસ્ત્રીથી લગાવી લઈશું અથવા તો સિલાઈ પણ લગાવી શકાય. આ પટ્ટીને કાપડ પર લગાવતા પહેલાં એક સાઈડથી આ રીતે શેપ આપી લઈશું. આ રીતે ઇસ્ત્રી લગાવી અને રેડી કરેલી પટ્ટીને 3 બાજુથી ફોલ્ડ કરી લઈશું, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. પટ્ટીને ફોલ્ડ કરતી વખતે 5 નંબરની સિલાઈ શા માટે લગાવી છે તેનો આન્સર આપણે આગળ જોઈશું. આ રેડી કરેલી પટ્ટીને કુર્તી જોડે લગાવીશું. પટ્ટીનો જે પોઈન્ટવાળો ભાગ છે તેને બોક્સ પ્લીટ જ્યાં પૂરી થાય છે ત્યાં આ રીતે રાખીશું અને શોલ્ડર સુધી આ રીતે વ્યવસ્થિત ગોઠવી પિન કરી લઈશું અને ત્યારબાદ એકદમ બોર્ડર પર સિલાઈ લગાવીશું. અને હવે જે 5 નંબરની સિલાઈ લગાવી હતી તે ખોલી લઈશું, જેથી વધારે સિલાઈથી કુર્તીનો લુક ખરાબ ન થાય. આટલું થઈ ગયા પછી સાઈઝ પ્રમાણે ફરી વખત મેજરમેન્ટ લઈ અને એક્સ્ટ્રા કાપડ છે તે કટ કરી લઈશું. અને જે રીતે પાછળના નેકનું કટિંગ કરીએ છીએ તે જ રીતે નેકનું કટિંગ કરી લેવું અને ફિનિશિંગ પણ આપી લેવું.
રેડી થયેલા બેક પાર્ટને સાઈડ પર રાખીશું અને ફ્રન્ટમાં ડિઝાઇન બનાવીશું. ફ્રન્ટ પાર્ટનું પણ આ રીતે કટિંગ કરી લીધેલું છે. તેમાં સૌપ્રથમ નેકનું માર્કિંગ કરીશું. આ કુર્તીમાં જે નેક ડિઝાઇન બનાવવાના છીએ તેમાં કોલર નથી બનાવવાનો, છતાં પણ તે રેડી થયા પછી તેનો લુક કોલર નેક જેવો આવશે. આપણે વિડીયોમાં આગળ જોયું તે પ્રમાણે કુર્તીનું મેઇન ફેબ્રિક છે તે કલમકારી પ્રિન્ટનું છે અને નેકમાં ડિઝાઇન બનાવવા માટે જે વેસ્ટ ફેબ્રિકનો યુઝ કરવાના છીએ તે પણ તે જ પ્રિન્ટનું લીધેલું છે અને તેની સાઈઝ આ પ્રમાણે છે. બ્લેક કલરનો પીસ છે તેમાંથી આ વર્કવાળી બોર્ડર અલગ કરી લીધેલી છે. તેનો યુઝ અત્યારે નથી કરવાનો, તે આપણે આગળ ક્યારેક કરીશું. અને આ બંને પીસને આ રીતે સિલાઈ લગાવી અને જોઈન્ટ કરી લેશું. અને હવે જે એક્સ્ટ્રા કાપડ છે તેને કટિંગ પણ કરી લેશું. આટલું રેડી કરી લીધા પછી કુર્તીમાં માર્કિંગ કરીશું. તેના માટે કુર્તીને ઓપન કરી લેશું અને આ કુર્તીની રાઈટ સાઈડ છે અને આ અંદરની સાઈડ છે. તો કુર્તીની રાઈટ સાઈડ એકદમ સેન્ટરમાં લાઈન ડ્રો કરીશું. સેન્ટર માર્કિંગ કરી લીધા પછી શોલ્ડરથી આ રીતે મેજર ટેપ રાખીશું અને 7 ઇંચ ઉપર બીજું માર્કિંગ કરીશું. નેક કટિંગ 3 ઇંચ ઉપર કરેલું છે અને 4 ઇંચ નીચે બીજું એક્સ્ટ્રા લઈશું. જે 7 ઇંચનું માર્કિંગ કુર્તીમાં કર્યું હતું તેટલું જ માર્કિંગ અહીંયા પણ કરીશું. અને આ પીસમાં પણ સેન્ટર માર્કિંગ કરી લઈશું. હવે જે ડિઝાઇન બનાવવા માટે પીસ રેડી કરેલો છે તેમાં 7 ઇંચ ઉપર જે માર્કિંગ કર્યું ત્યાં સુધી કટ લગાવી લઈશું. આ રેડી કરેલા પીસને કુર્તી જોડે લગાવવાનો છે, તેના માટે બંને સેન્ટર વ્યવસ્થિત આવે તે રીતે ગોઠવી લઈશું. આ રીતે વ્યવસ્થિત ગોઠવી અને 3 બાજુ સિલાઈ પણ લગાવી લીધી છે. કુર્તીને અંદરની સાઈડ પલટાવી અને જે પ્રમાણે નેકનો શેપ છે તે પ્રમાણે કટ કરી લઈશું અને સેન્ટરથી પણ કટ લગાવી લઈશું. કુર્તીમાં આટલું ફિનિશિંગ આપી લીધા પછી હવે જે મેઇન ડિઝાઇન છે તે બનાવીશું. અને એ ડિઝાઇન બનાવવા માટે કુર્તીના જ ફેબ્રિકનો એક પીસ લીધેલો છે. તેની સાઈઝ આ પ્રમાણે છે અને કુર્તીમાં જે ડિઝાઇન બનાવવા માટે આપણે પીસ કટિંગ કર્યો તો તેના કરતાં આ થોડોક મોટો રાખેલો છે અને મોટો શા માટે રાખ્યો છે તે આપણે આગળ જોઈશું. આ પીસમાંથી ડિઝાઇન બનાવતા પહેલાં તેને 3 બાજુ ફિનિશિંગ આપવાનું છે. તેને આ રીતે ફોલ્ડ કરી સિલાઈ પણ લગાવી શકો છો અથવા તો ઓવરલુક પણ કરી શકો છો. આટલું થઈ ગયા પછી આને કુર્તી જોડે જોઈન્ટ કરવાનો છે. તેના માટે આ તેની રાઈટ સાઈડ છે અને આ અંદરની સાઈડ છે. બંનેની રાઈટ સાઈડ સામસામે આવે તે રીતે ગોઠવીશું અને પિન કરી લઈશું. વ્યવસ્થિત પિન કરી લીધા પછી કુર્તીને અંદરની સાઈડ પલટાવી લઈશું. જે પ્રમાણે નેકનો શેપ છે તે જ પ્રમાણે સિલાઈ લગાવી લઈશું. સિલાઈ લગાવી લીધા પછી આ રીતે કટિંગ કરી લઈશું.
જ્યારે નેકમાં ફિનિશિંગ આપવાનું હોય ત્યારે આ રીતે કટ લગાવવા ખૂબ જ જરૂરી છે, તેથી નેક વ્યવસ્થિત રીતે પલટાવી શકાય. વ્યવસ્થિત કટ લગાવી લીધા પછી આ લગાવેલા પીસને કોર્નર વ્યવસ્થિત બને તે રીતે અંદરની સાઈડ પલટાવી લઈશું. તમે અહીંયા જોઈ શકો છો નેકના બધા શેપ કેટલા વ્યવસ્થિત આવ્યા છે અને અંદરની સાઈડ પણ એકદમ ફિનિશિંગથી રેડી થયું છે. ફ્રેન્ડ્સ, તમે વિડીયો બરોબર જોયો હશે તો તમને ખ્યાલ હશે આપણે આગળ ક્વેશ્ચન પૂછ્યો હતો કે જે લાસ્ટ પીસ કટિંગ કર્યો તે મોટો શા માટે કટિંગ કર્યો હતો. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો ઉપરની ડિઝાઇન કરતાં નીચેનો જે પીસ છે તેની સાઈઝ મોટી છે. હવે ઉપરની સાઈડ ફિનિશિંગ આપતા પહેલાં આ જે પીસ છે તેને આપણે બંને સાઈડ સિલાઈ લગાવી લઈશું, જેથી કુર્તી પહેરતી વખતે આ પીસનો કોર્નર ઊંચો થઈ અને નેકની સાઈડથી બહાર ન આવે. નેકમાં ફિનિશિંગ આપવા માટે બીજું પણ આપણે વેસ્ટ ફેબ્રિક જ લીધેલું છે, જે કુર્તીમાં ડિઝાઇન છે તે જ કલરનું છે. તેને આ રીતે સીધી પટ્ટીમાં કટિંગ કર્યું છે અને બંને સાઈડથી ઇસ્ત્રી લગાવી અને ફોલ્ડ કરી લીધું છે. સીધી પટ્ટીને કુર્તી જોડે લગાવવા માટે કોર્નર વ્યવસ્થિત કેવી રીતે બનાવાય તે આપણે મશીન પર જોઈશું. હવે આ પટ્ટીને કુર્તી જોડે લગાવતી વખતે સૌપ્રથમ બહારની સાઈડ સિલાઈ લગાવીશું, જેથી કોર્નર વ્યવસ્થિત બનાવી શકાય. હવે પટ્ટીની અંદરની સાઈડ સિલાઈ લગાવીશું. અને આ રીતે વ્યવસ્થિત કોર્નર ફોલ્ડ કરી અને ત્યાં પણ સિલાઈ લગાવીશું. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો સીધી પટ્ટીથી પણ નેકમાં આ રીતે ફિનિશિંગ આપી શકાય છે. અને હવે લાસ્ટમાં નેકનો જે ફાઇનલ લુક છે તે જોઈશું. સેન્ટરથી જે કટ લગાવ્યો છે ત્યાંથી નેકને આ રીતે ફોલ્ડ કરી લઈશું અને સામેની સાઈડ પણ તે જ પ્રમાણે ફોલ્ડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ખૂબ જ ઇઝી રીતથી ટ્રેન્ડિંગ નેક ડિઝાઇન બનાવી શકો છો. અને હજી આ નેકમાં ડિઝાઇનર લુક આપવા માટે જો તમને હેન્ડવર્ક ફાવે છે તો હેન્ડવર્ક પણ કરી શકો છો, અથવા તો બંને કોર્નર પણ બટન પણ લગાવી શકો છો. કુર્તીનું મેઇન ફેબ્રિક છે તે પણ ટ્રેડિશનલ પ્રિન્ટનું છે અને જે ડિઝાઇન બનાવવા માટે યુઝ કરેલા પીસ છે તે બધા જ ટ્રેડિશનલ પ્રિન્ટના છે. માટે કુર્તીમાં લગાવવા માટેના બટન પણ આપણે તેવા જ લઈશું.
આ રીતે ફ્રન્ટ અને બેકની ડિઝાઇન બનાવી લીધા પછી આર્મહોલના ટક્સ લઈશું અને શોલ્ડર પણ જોઈન્ટ કરી લઈશું. આ કુર્તીની સ્લીવને પણ ડિઝાઇનર સ્લીવ બનાવેલી છે, જેનો વિડીયો આગળ આપેલો છે. ફ્રેન્ડ્સ, આ કુર્તીમાં આપણે સાઇડ સ્લીટ બનાવવાની છે અને સાઇડ સ્લીટમાં ડિઝાઇનર પોકેટ કેવી રીતે બનાવવું તે આપણે આગળના વિડીયોમાં જોઈશું. ફ્રેન્ડ્સ, તમને આ કુર્તીની ફ્રન્ટ અને બેકની ડિઝાઇન કેવી લાગી? જો પસંદ આવી હોય તો પણ કમેન્ટ કરો અને ન પસંદ આવી હોય તો પણ કમેન્ટ કરો.